આજે તો લગ્નમાં ગામના છોકરાને રમાડી લીધો અને એટલા બથોડિયા ભરી લીધા એને તો કોઈ સીમા જ નથી. તો ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. નવા મિની વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ઉઠીને એટલી આળસ આવે કે એની કોઈ સીમા જ નથી. તમને બધાને તો ખબર જ છે. મસ્ત ઉઠીને કામ વામ કરીને મમ્મી જોડે આવી ગઈ હતી શાક માર્કેટમાં શાક લેવા માટે, અને ઘણા ટાઈમથી મેં સુંદર ઇડલી સંભારવાળાને ત્યાં વિઝિટ નથી કરી, એટલે મેં કીધું મારે ત્યાં જવું જ પડશે, ખોટું વળી સુંદરને ખોટું લાગી જાય, એટલે મસ્ત આવી ગઈ હતી ઇડલી સંભાર અને વડા લેવા માટે. કેમ કે ઘણા ટાઈમથી મતલબ લગભગ 1 મહિનાથી મેં ઇડલી સંભાર નથી ખાધો એમ વિચારો ને, એટલે ઇડલી તો સંભાર ખાવો જ જોઈએ. મસ્ત પાર્સલ લઈને ઘરે આવી ગઈ હતી અને મસ્ત ટકાટક આપણે ઇડલી અને વડા મિક્સ કરી દીધું હતું અને ફટાફટ બસ આને ખાવાની જ રાહ હતી. મેં કીધું ચાલો ફટાફટ ખાઈ લઉં. એ પહેલાં તો આપણે ક્લિપ લેવી જરૂરી છે, તમને બતાવવું પડે કે નહીં કે ભાઈ ઇડલી સંભાર જે લાવી હતી મેં ખાધું છે. ઓ દોસ્તો, મસ્ત ઇડલી સંભાર ખાઈ લીધું અને વાહ પેટનો ખાડો પૂરી લીધો. જમીને બપોરે મારે બનાવવા નથી મસ્ત ફની કન્ટેન્ટ રીલ્સ, એટલે આપણે બનાવી નાખી જોરદારની ફની રીલ્સ. પછી તો મારે થવાનો તો મેરેજમાં જવા માટે રેડી, એટલે મસ્ત કુર્તી તો પહેરી જ લીધી હતી, પણ આપણે કાલે કાલે મુકડે पे गोरा गोरा चश्मा नहीं दोस्तों रॉन्ग, કાલે કાલે મુકડે पे થોડા થોડા મેકઅપ કરના હે. તો મસ્ત આપણે મેકઅપ કરવા લાગ્યા ને મસ્ત થઈ ગઈ હતી મેકઅપ કરીને રેડી, અને ફાઇનલી ઇટ્સ માય ફાઇનલ લુક. તો ચલો આપણે જઈએ મેરેજમાં, લેટ્સ ગો. તો આપણે રેડી થઈને મસ્ત લોકેશન ગોતતા ગોતતા પહોંચી ગયા હતા આપણા લગ્નના લોકેશન ઉપર. તો આજે હતી સંગીત નાઇટ, એટલે અમે લોકો અહીંયા મસ્ત પહોંચી ગયા હતા. આવીને મસ્ત કાળીબેન જોડે મેં થોડીક સેલ્ફી લઈ લીધી, સ્નેપ લઈ લીધી, અને ફાઇનલી જેની વાટ જોવાતી હતી ખાવાની, એટલે કેમ કે તો તમને બધાને ખબર જ છે લગ્નમાં મોસ્ટ ઓફલી બધા ખાવા માટે જ જતા હોય, અને હું પણ એમાંની એક જ છું. મસ્ત ખાવા માટે જ આવી હતી. ખાઈ પીને આવ્યો હતો તો ગ્રૂમ અને બ્રાઇડની એન્ટ્રી થઈ ગઈ હતી, પણ એ બધાને સાઈડમાં મૂકો ને આ સાઈડ નાના છોકરાઓ જો જાણે સ્વર્ગમાં હે ને રમતા હોય ને એવી રીતે મસ્ત રમતા હતા, ને એ લોકોને તો મોજ પડી ગઈ. લગ્નમાં ટાટા બાય બાય કરીને અમે લોકો સીધા આવી ગયા ઘરે, અને બસ આવા જ વિડીયોઝ જોવા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ. મળીએ કાલ આવા બીજા મિની વ્લોગ સાથે. બાય.